વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ ખાટી મીઠી કઢી. કઢી આપણે ઘરે તો બનાવતા જ હોઈએ છીએ, પણ ઘણા બધા વ્યુઅર્સની કમેન્ટ હોય છે કે મેડમ અમારી કઢી પરફેક્ટ નથી બનતી, કાં તો જાડી બને કે પાતળી બને, કે જે ટેસ્ટ પ્રોપર જે આપણે ગુજરાતી રેસ્ટોરન્ટમાં ખાઈએ કે લગ્ન પ્રસંગમાં ખાઈએ એવી કઢી ઘરે નથી બનતી. તો એવી કઢી કેવી રીતે બનાવવી અને મેઝરમેન્ટમાં શું ધ્યાન રાખવું એ બધું હું તમને વિડીયો દરમિયાન જણાવતી જઈશ. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો, જેથી દરેક નવા વિડીયોની જાણકારી મળતી રહે. હવે શ્રીજી ફૂડની એપ તમે ગૂગલ પ્લે સ્ટોર અને એપલ સ્ટોર પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલાં કઢી બનાવવા માટે એક સ્ટીલની તપેલી લઈ લઈશું. જેમાં પણ કઢી બનાવી છે ડાયરેક્ટ એમાં જ આપણે મિશ્રણ તૈયાર કરીશું. અહીંયા મેં અડધો કપ દહીં લીધું છે અને એનાથી અડધી ક્વોન્ટિટીમાં એટલે કે 1/4 કપ મેં ચણાનો લોટ લીધો છે. જેટલું દહીં લો એનાથી અડધો ચણાનો લોટ, કે જેટલો ચણાનો લોટ છે એનાથી ડબલ દહીં, એ રીતે તમે મેઝરમેન્ટ નક્કી કરી શકો. તો મેઝરમેન્ટમાં ખાસ ધ્યાન રાખજો તો કઢીની કન્સિસ્ટન્સી પ્રોપર બનશે. દહીંને ડાયરેક્ટ તપેલીમાં લઈ લઈએ. દહીં વધારે ખાટું પણ નહીં અને મોળું પણ નહીં એવું લેવાનું છે અને રૂમ ટેમ્પરેચરનું હોવું જોઈએ. ચણાનો લોટ અને દહીં બંને આપણે ઉમેરી દઈએ. એ પછી આમાં પાણી ઉમેરવાનું. તો અત્યારે 2 કપ પાણી ઉમેરવાનું છે. તો આ અડધા કપનું માપ મેં લીધું છે, તો 4 કપ પાણી હું ઉમેરી દઈશ, એટલે ટોટલ 2 કપ થશે. પાણી ઉમેર્યા પછી તમારે આને ઝરણીથી ઝેરવું છે તો પણ ઝેરી શકો. અત્યારે હું એને હેન્ડ બ્લેન્ડરથી જ મિક્સ કરી લઈશ. તમે એને મિક્સ કરશો પછી એની આ રીતની કન્સિસ્ટન્સી હશે. તો ફાઇનલી જ્યારે કઢી ઉકળી જાય એ પછી એની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. તો હજુ કઢીને ઉકાળવાની બાકી છે, તો એના ભાગનું પાણી આપણે ઉમેરવાનું. તો કઢીને ઉકાળવા માટે હું અડધો કપ પાણી અત્યારે ઉમેરી દઈશ, એટલે ટોટલ 2.5 કપ પાણી મેં ઉમેર્યું. આટલું પાણી આપણે બાળીને કઢીને ઉકાળવાની છે. જો છાશ લેતા હો તો 3.5 કપ છાશ લેજો અને 1/4 કપ ચણાનો લોટ લેજો. અને ફાઇનલી કન્સિસ્ટન્સી એની આવી રહેવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે તમે મિક્સ કરી લો. એ પછી એને ગરમ કરવા માટે મૂકવાની. તો કઢીને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર ઉકળવા માટે મૂકીશું. ગુજરાતી કઢી બનાવો કે ગુજરાતી દાળ બનાવો, એને તમે જેટલું ઉકાળશો એટલી જ એ ખાવામાં મીઠી લાગે. અત્યારે આમાં કોઈ જ મસાલા નહીં કરીએ. પહેલાં કઢી ગરમ થાય એટલે એને બીજા ગેસ ઉપર હું ટ્રાન્સફર કરી દઈશ અને આનો વઘારની તૈયારી કરી લેવાની છે. તો આ મિશ્રણ ગરમ થઈ ગયું છે, એને બીજા ગેસ ઉપર હું ગરમ થવા માટે મૂકી દઉં છું. અને અહીંયા આપણે એની વઘારની તૈયારી કરીશું. કઢી માટેનો ગેસ ચાલુ કરી દઈએ અને એને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર રાખીશું. ફાસ્ટ ગેસ ઉપર કઢીને નહીં ઉકાળવાની. એક વઘારિયું મેં લીધું છે, એમાં 1 ચમચી તેલ નાખીશું અને તેલની સાથે જ આપણે 2 ચમચી ચોખ્ખું ઘી ઉમેરવાનું છે. તેલ અને ઘી બંને મિક્સ કરીને વઘાર કરશો તો વઘારનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર આ રીતે વઘાર જરૂરથી કરજો. તેલ અને ઘી બંને ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. મેં જે ઝીણી રાઈ આવે છે એ ઉપયોગમાં લીધી છે. ગેસ ધીમો કરી દેવાનો અને એમાં થોડું જીરું ઉમેરવાનું છે. એક સમારેલું લીલું મરચું આમાં ઉમેરીશું, ઝીણું સમારી લેવાનું. અને હવે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરીને બાકીની સામગ્રી ઉમેરીશું. તો એક સૂકું લાલ મરચું ઉમેરીએ, થોડા સૂકી મેથીના દાણા, ચપટી જેટલી હિંગ અને થોડો મીઠો લીમડો ઉમેરીશું. લીમડાને મેં ધોઈને લૂછી લીધો છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરી લો. તો આ કઢી માટેનો વઘાર તૈયાર છે. જે કઢી ઉકળે છે એને આ ગેસ ઉપર લઈ લઈશું અને વઘાર કઢીમાં ઉમેરી દઈએ. વઘારને સરસ રીતે કઢીમાં મિક્સ કરી લેવાનો છે. કીધું એ પ્રમાણે હવે આને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે ઉકળવા દઈશું. અને વઘાર ઉમેર્યા પછી કઢીનું મિશ્રણ ઉકળવાનું શરૂ થાય એટલે બાકીની વસ્તુ આમાં ઉમેરીશું. તો સૌથી પહેલાં તો આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો અત્યારે જે માપ લીધું એમાં હું લગભગ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું. તમે સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. ઘણા લોકોને ખાટી કઢી પસંદ હોય છે, તો તમારે ગળપણ ના ઉમેરવું હોય તો નહીં ઉમેરો તો ખાટી કઢી બનશે. અત્યારે હું જે ટ્રેડિશનલ ગુજરાતી ખાટી મીઠી કઢી હોય છે એ બનાવું છું. તો મેં 70થી 80 ગ્રામ જેટલો ગોળ ઉમેર્યો છે. જો સમારીને ઉમેરશો તો 3 થી 4 ચમચી જેટલો થશે. ગોળની ક્વોન્ટિટી તમે જે દહીં ઉપયોગમાં લો એમાં કેવી ખટાશ છે એના ઉપર ડિપેન્ડ રહેલું હોય.
એટલે કઢી 8-10 મિનિટ ઉકળે પછી ચાખી જોવાનું. જો તમને ખાટી લાગે તો થોડો ગોળ કે એકાદ ચમચી ખાંડ ઉમેરી શકો છો. હવે આ કઢીને આપણે મીડિયમ ગેસ ઉપર ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. લગભગ 8થી 10 મિનિટ જેવો સમય થયો છે. અત્યારે થોડી કોથમીર પણ ઉમેરી દઈએ જેથી કોથમીરની સ્મેલ અને ટેસ્ટ સરસ રીતે કઢીમાં બેસી જાય. હજુ પણ કઢીને આપણે 10થી 12 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર ઉકળવા દેવાની છે ને વચ્ચે વચ્ચે હલાવવાની. તો કઢી ઉકળે છે ત્યાં સુધી હું તમને એક એપ વિશે જણાવીશ જેનાથી તમે ઘરે બેઠા પણ પૈસા કમાઈ શકો છો. આ એપ વિશે મેં સાંભળેલું તો હતું પણ થોડા ટાઈમ પહેલાં મેં એમાં જોઈન કર્યું અને પછી મને આ સારું લાગ્યું તો મેં વિચાર્યું કે તમારી સાથે પણ આ એપ શેર કરવી જોઈએ. તો એના માટેની મેં એક ક્લિપ તૈયાર કરી છે તો પહેલાં તમે એ જોઈ લો. સૌથી પહેલાં તમારે શોપ 101ની એપ પ્લે સ્ટોર પરથી કે નીચે આપેલી લિંક ઉપરથી ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ કરીને એને ઓપન કરશો એટલે એની બધી કેટેગરીઝ તમને જોવા મળશે. જે ફિલ્ટરનું ઓપ્શન દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો તો ત્યાંથી પણ અલગ અલગ કેટેગરીઝ જોવા મળશે. અહીંયા દરેક જાતની વસ્તુ તમને સારા એવા ભાવમાં મળી જાય છે. તો કોઈ પણ એક વસ્તુ સિલેક્ટ કરીને હું તમને ડિટેલમાં આના વિશે જણાવું. તો અત્યારે હું સાડીની કેટેગરી સિલેક્ટ કરું છું. તો આ રીતે સિલેક્ટ કરશો એટલે પૂરું કેટલોગનું ડિસ્ક્રિપ્શન અને પૂરું કેટલોગ ખુલશે. તો કોઈ એક વસ્તુ તમારે શેર કરવી છે તો પણ કરી શકો પણ પૂરું કેટલોગ શેર કરવું વધારે સારું રહેશે. તો કેટલોગ સિલેક્ટ કરીને એને વોટ્સએપ ઉપર ગ્રુપમાં કે ઇન્ડિવિજ્યુઅલ શેર કરી શકો છો. એકવાર શેર કરશો એટલે ઇમેજ શેર થશે, ફરી શેર કરશો એટલે એનું ડિસ્ક્રિપ્શન શેર થશે. આ રીતે 2 વાર શેર કરજો. અને તમારે બીજા કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવું છે તો પણ કરી શકો છો. જેની પણ સાથે ઇમેજ શેર કરો છો ને એને કોઈ વસ્તુ પસંદ આવે છે અને એ મંગાવે છે તો ઓર્ડર નાવ પર જવાનું. એ પછી આ સાડી 650ની છે તો હવે તમારે આ સાડી જેટલામાં પણ વેચવી છે તમે વેચી શકો છો. દાખલા તરીકે તમારે જો આ સાડીને 750માં વેચવી છે તો 100 રૂપિયા તમને શોપ 101 તરફથી કમિશન મળે છે. 800માં વેચો છો તો 150 રૂપિયા કમિશન મળે છે. એટલે ભાવ તમે નક્કી કરી શકો છો કે કેટલામાં તમારે વસ્તુ વેચવી છે. એ પછી જેને પણ પ્રોડક્ટ મોકલવાની છે એનું કરેક્ટ પોસ્ટલ એડ્રેસ તમારે ટાઈપ કરવાનું. ડિલિવરીની પૂરી જવાબદારી શોપ 101ની હોય છે. તમારે ફક્ત અહીંયા પૂરું એડ્રેસ જ ટાઈપ કરવાનું છે. એડ્રેસ ટાઈપ કરી દો પછી સેવ એન્ડ મેક પેમેન્ટમાં જવાનું. પેમેન્ટના 3 ઓપ્શન મળશે, પેટીએમ, ઓનલાઈન અને સીઓડી. જો સીઓડી રાખો છો તો પ્રોડક્ટ ડિલિવર થાય ત્યારે ત્યાંથી કેશ લેવામાં આવે છે અને જે પણ તમારું કમિશન મળ્યું હોય તમને એ તમારા બેંક અકાઉન્ટમાં જમા થાય છે. એટલે તમારી બેંકની પૂરી ડિટેલ અહીંયા કરેક્ટ ટાઈપ કરેલી હોવી જોઈએ. હવે આ એપમાં તમે કોઈ પણ વસ્તુ વેચો છો તો એ વસ્તુની સેલિંગ પ્રાઇસ તમારે નક્કી કરવાની હોય છે કે એ વસ્તુ તમારે કેટલામાં વેચવી છે. એ પ્રમાણે તમને કમિશન મળતું હોય છે જે ડાયરેક્ટ બેંકમાં જમા થઈ જાય છે. અને કોઈ પણ વસ્તુ તમે વેચો છો એની ડિલિવરીની જવાબદારી તો કંપનીની હોય જ છે. પણ જો બાય ચાન્સ કોઈને વસ્તુ પસંદ નથી આવતી અને એને રિટર્ન કરવી છે તો રિટર્નની જવાબદારી પણ કંપનીની હોય છે. તો તમારે ફક્ત આ વસ્તુને શેર કરવાની છે. અને મેં જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે ત્યાંથી તમે જો શોપિંગ કરો છો તો પહેલી ખરીદી ઉપર તમને 30% ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એકવાર આ એપ જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. તો ફાઇનલી હવે આ કઢી ઉકળીને તૈયાર છે. આટલી કઢી ઉકાળવામાં મને 20થી 22 મિનિટ જેટલો સમય લાગ્યો છે. અને અત્યારે જે કન્સિસ્ટન્સી તમે જુઓ છો એ કઢી ઠંડી થયા પછી થોડી થીક થશે. એટલે કઢીને ગેસ બંધ કરીને આપણે પહેલાં 10 મિનિટ માટે સીજવા દઈશું. તો મેં ઢાંકણ ઢાંકી દીધું છે. 10થી 15 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરશો તો કઢી આ રીતની કન્સિસ્ટન્સીમાં હશે. જો એ પ્રોપર નહીં બની હોય કે લોટ ઓછો પડ્યો હોય કે પાણી વધારે પડે કે પ્રોપર ના ઉકળે તો આની ઉપર પાણીનું લેયર આવી જતું હોય. અત્યારે જેવો આપણે ગેસ બંધ કર્યો હતો એવી જ કઢી દેખાય છે. મતલબ આ રીતે તમે કઢીને ચેક કરી શકો કે ક્યાં તમારી મિસ્ટેક છે. અને તમે કઢીને હલાવીને જોશો તો જ્યારે ગેસ બંધ કર્યો ત્યારે કઢી થોડી તમને પાતળી લાગતી હતી અને સીજ્યા પછી આ રીતની એની પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો મેઝરમેન્ટમાં કઢીને ઉકાળવામાં અને ગેસની ફ્લેમમાં ખાસ ધ્યાન રાખવાનું. તો કઢીને હવે આપણે સર્વિંગ બોલમાં લઈ લઈશું. હવે આ કઢી બનીને તૈયાર છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે 3 થી 4 વ્યક્તિને સર્વ કરી શકો એટલી કઢી બનીને તૈયાર થાય છે. કઢીને તમે ભાત, ખીચડી કે જીરા રાઈસ ગમે તેની સાથે સર્વ કરી શકો છો. અને બતાવેલી ટિપ્સ અને મેઝરમેન્ટનું ધ્યાન રાખશો તો તમારી પણ કઢી સેમ મહારાજ જેવી બનશે. તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.